હા મારી એસપી સીએમ સિરીઝ હા મગા. અરે અરે પ્રભુ પ્રભુ રાતે સારું બહુ ખવાય નહીં. આ તાપ એવો પડે ને શીખર ચિયા ઘરનો પડે છે. અત્યારે તો મારા વર્ષે ને ભજન ભજનમાં જ્યાં હોય ને ચોક આમ કોકના ઘેરીમાં પંખા બંખા ચાલુ મજા આવી જાય આગળ ઠાઠ. એમાં મારા વખત તો પેલું ભજન એવું યાદ આવે ને મને એવું ગમે છે ને ભજન. શંકા ગાઉં ભજન ગા હેડતા કે હરી તું મારું એક ગાડું ક્યાં લઈ જાય કોઈ ના જાણું. હરી તું મારું એક ગાડું ક્યાં લઈ જાય કોઈ ના જાણું. ગાડું ઉભા કરતા ગાડું લઈને જોઈ ના જવાય અંધાર લાઈટો ના હોય બરફ નું ગોળો ઠંડુ થવું જાય બધા મને માતાના એવી રીહ ચડી છે ને. કેમ ભાઈ હું કરું છું ઠંડો થવા લે જોઈએ યાર. એક કી ગળદો તારી પેચોટી કેવી નો કોઈ જે મારો મહિનો તો ગોળો ખાતા રહેવાતું નહીં કરતી. એટલે આ ભજનમાં કેટલો ઊંડો જતો રહ્યો તો એ તો કાલ તું ભજન રાખજે તાર ઘેર ને તો એટલો ઊંધો પડી જજે. ભમરાડો આવ્યો એટલે પટલીને હું તો બહાર આવતો રહ્યો. હા હા લે એટલે શું કરવું છે એટલે ઠંડો થવા લે જો ગોળો ખાવા હેઠો રહેવાતું નહીં ગરમી. સોનો બેને તળામાં જઈને ના પડાય અત્યારે. બરફ નો ગોળો લ્યા બેરો લ્યા તો એટલે બરફના ગોળા અત્યારે અડધી રાતે હોય લે કોઈ. અરે રાતી તો આખી રાત ચાલુ 4 વાગે દૂધ લે હેઠજે બાઈક લઈ લઈએ હેઠજે એટલે મોડું થાય. ઊંઘમાં નહીં ને મોઢું ધોયું હોય ને. મોઢું ધોયું નહીં ને હોય પરિસેવાનું પલડી જેવું આખો હેઠજે ઉભો થાય તું. અને વફળ હા પેલા રસિકન લઈ લે મજા આવશે. હા મજા આવશે. જા ટવકો પાડતો હોય. હું નહીં પાડું જો તને કહી દઉં એનું વેજું બહુ ખરાબ છે. હા, બોલના વગણાય નહીં જોતું. કોઈને જગાડ્યો એ બુના બહુ એ તારે જે કરવું એ કર ભાઈ. હા તો તું તૈયાર થા હું હાલ બોલાઈને આવું હેઠજે. અને વફળ ઓણોય નહીં માર ભાઈ ના તો હું તો રાતે જ તાપ હવા ખાવા બેઠો હતો. માર તો ગજવું જ દહીં નહીં તો વાત કરું. અને તું બરફ મોઢા મેલી આલે તારા જેવા ભગવાન નહીં. એ બધું તો થાય હેઠજે તો તને થઈ પડશે હેઠ ને હું પેલા ટવકો પાડું કહું તું તૈયાર રે. આજા હેડ ને હા મારા બેટાનો એ શું વાત શિખર કનું મોઢું જોયું હોય મને મારો મગલો બરફ ખવડાવે લે. કોનો વિશ્વાસ નહીં જો ધોકો બોકો તો ખવડાયો શંકા તો આપણે ચેતતું રહેવાનું છે. હેડ રસિકાની બાયડી પેલા શું કે પેલા વફડવા દે ને કોણ ઓડવા દે. ટોકો પાડે ના પાડ્યો પાડે પાડે રે તારી જાતું બે અરે વફડ હા મોટા હજુ બુડા તાર પર ભરોસો નહીં કોઈ દોયડો ના કરતો તું યાર. ના નહીં કરું તું બે જા સાચું હો પેલા ટવકો માર વાળે ઘોડા હાથ મેલ છે દોયડો નહીં કરું એવું. હાલ બટાઈ પડે ભાઈ અને પેલા ને ગાડીઓ ઊંઝો એસી લેવાનો હો ભાવ એટલે ઉતાર્યું બહેરા જોઈ ઘોડો કરતા બાઈક નો ઘોડો કરતા યાર ખબર નહીં પડતી બેઠ્યો કે નહીં બાઈક ઉપર પેલા ગાડી લેવાનો યાદ કરાવી બીજો ગણીઓ બુડા દોયડો ના કરતો મારો પડતો. મગો મારો લાડક વાયો યમરાજ પાલી તો જીતેલો તું આ આવી વાત કર પેલા એટલે નાહી ગયો તો એટલે હું તો યાર અહીંયા ઊંઘો છો તો બોકડે ખાટલો મારે તૂટી ગયો તો યાર. આપણે ઉભા દીધું હોવે. અને બોકડે ઊંઘો જો તો એમાં યાર શું થાય માતા આ બૈડા રહી જાય યાર. એ ભાઈ બન શાંતિ રાખ બરાબર. ઘેર કોઈ કોમ નહીં ને તારે કશું કોમ નહીં ના એટલે મારો હવે ઊંઘવા જ જવું હોય યાર. એટલે ખાટલો જે ભાજી ગયેલો ને ખાટલો હોય એમાં પેલો તમારે હડમાં લવું છે. પણ હું હવે મારી વાત ખબર હેડ મારો અંગાથી એ બાજુ જવું હોય. ઠંડો થવા લાગ્યો એટલે હેડ ને ભાઈ ગોળો ખાવા બરફ નો એટલે પણ હું કહું ગમે તો જઈએ તીકોદાર કોઈને લોટી તો આલી નહીં. એના કરતાં બેન ભાઈ તો મારા પાસે પૈસા નહીં હોય 1 રૂપિયો. ઓ મારા કાકા અમે તારા પાસે તો હોય હે. હા તમારે જોવા લઈ જાઓ એ કણ લઈ જાઓ. અને અમે રાતના રાજા છીએ તને ખબર હા એ તો ખબર હે ગીત નહીં અંધેરી રાતો મેં શહેનશાહી रातों में हम दो निकलते हैं जिसे लोग शहंशाह कहते हैं. बकरी के लेते हैं. એટલે બકરી ને આમ મોડું થાય પેલો ગોળા વાળો મારતો જતો રહે પણ ખત લાવજો. કેટલા છે ખબર કાના પૈકી ગોળો ખાવું એ તો ધોતી ફાળ અવરાય લે બુડા તું તને તો બેસતા ના એટલે આ આવડતું શંકાને તો હવે મારે શું કેવું. કશું ને બેસતા જ નહીં આવડતું હમણાં બહેરા જેવું છે બોલો બકરીને દોત આયા જો તું એ પતો મારો પતો મારો યમરાજ નો જીતે એટલે એ પાલી નો હું યમરાજ
તારી પેદા જમરા છીવાય ના હોય ફૂટા એટલે પનીરનું બધા કોઈ કલશ એમ ના કરતો હો આ કેવું પડે તમે શું કમી નહીં બાપુ હું છું અરે હુઈ ગયો લે એ ઘર નહીં લે બાઈક અલ્યા, મને તો ઊંઘ ચડી. બરફ ગોળો ખાવાનો હોય ના પગલા તારી હોશ ફૂટા તું કલેશન કરવા લાયો મને ખબર પડે એટલે હવે રાતે શું કલેક્શન હોય બરફ ગોળો ખાવા લાવ્યો કઈ તો લાવ્યો હું ફકત તો આટલો કરે બંધ થઈ ગયો ગાડિયામાં નહીં ઊંચો બાઈક ઉપર છું લારી આઈ જાય ઘોડાવાળાની. લે બોરો નહીં તારો બા જો તો ખરો ઉભા કરે બાઈક બંધ થઈ મને તો ગયું ઊંઘ ચડી જતી યાર. હું ચડી જઈ મગા મગા મને તારી ખબર હતી લ્યા શું ખબર હતી ઉરાણી થઈને વચ્ચે હાફ કાઢે લ્યા પેટ્રોલ થઈ ગયું તું સાચું બોલ ને મારા ધબકારા વધે છે ગોળો ખાવાનો નહીં લ્યા ગોળામાં તો હજી થઈને વચ્ચે હાફ કાઢ્યો સાચું બોલ કે લ્યા ચો લઈ જાય છે 10 બરફ નો ગોળો ખાવો છે પણ બરફનો ગોળો અત્યાર સુધી ન હોય પુડા અરે હોય હજુ 12 વાગ્યા લ્યા તારી રાત તો જોઈ યાર હા આ અંધારી રાત તો જો અંધારી રાત હોય તાણ તું તારો ડોહો ચાલુ કરવાનો હશે હોય તને એટલે દૂર લેજે શું દોર લે બાઈક અલ્યા ભાઈ મને નહીં પોહાય જો હું તો બેઠો પોલોથી વાળી તો તને કહી દઉં તારો ગોળો લાંબો જ હોય લાવી દે તને કહી દઉં ગોળો હોય ને લે હું દોર લઉં હજુ સાચું બોલ ભયા મને તારી બહુ બીક લાગે છે ઉભો થાકું મોડું એ શંકા ઉભો થા, હું ધક્કો મારું છું. ધક્કો નહીં ભયા જો, મારો મારાથી હેડા હણી તમને કહી દઉં. લે બૈરા ગોળી અલ્યા, તારા બાપા રાત અંધારી હા. રાત તો હોય રાત મને બીક લાગે હે. તમારે જેટલો લઈ જાઓ એટલો લઈ જાઓ હેડો શું લઈ જા એટલે હું તો હું પાડા ગોળી ચડી ગયા ઉતર કરી પણ મને હું નહીં હેડે કો ભયા જો તને કહી દઉં મને બીક લાગે યાર તને કહી દઉં તું દોર લે ના હું નહીં દોરું તમે જો હું એકણ ઊંઝો એટલે હું વાઘ જેવું છે બીક લાગે તને અલ્યા, બકરીઓ હો, તમે તો બકરીઓ. મને ખબર હે તારી કેટલા વાગ છો ભયા માપમાં રહ્યો હો માપમાં રહ્યો માપમાં તો છે, માપમાં રહ્યો ખબર પડશે. માપમાં રહ્યો લે, બધા જો પાડા જેવો બેઠો હું ધક્કો નહીં મારું હો ભયા. કેમ નહીં મારે ના એટલે ઉતર કે એટલે ખાવ આવું ના હોય બાર જાઓ ને તો હું તો રહી લે બળ જો કરું પાડો રહી ગઈ ઉતર કે ન્યા તો મિલો હોબાન તો ની રેપ ધક્કો મારો શંકા. હા જોઈ હેડવાનું વધારે નહીં 4 કિલોમીટર 1 કલાક થશે એ બાપા એ. તારી હોશ કૂટા ત્યાં તો મારી ઊંઘ બગાડી. તમણા તાર 4 કિલોમીટર તો થાય જ ના પડે લે આબુ પકડી બે છે યાર રાતે અંધારામ તો આવું કર ઉડા હોય તો દોરાબા લાયો શું કરવા લાયો તું તારી મોકણ મોઢા બોકડું એવું લઈને આવ્યો હારે મગા હું તો થાકી ગયો હાવ. એટલે ઓના કરતા યમરાજ નો પાડો આવ્યો હતો તો હારું એટલે પેલું મારને હેન્ડલ થાય તો બુડા ચાલુ કરી એટલે લે પેટ્રોલ થઈ ગયું ના થઈ જાય યાર પેલું તો ના ચાલુ થાય પેટ્રોલ થઈ ગયું કદી થતું છે બુદ્ધિ એક નહીં એ તારી ગાય શું ચાલુ કર ગમે એ કરીને ગાય ના થતું ને મજા નહીં આવે ને હું તો દોવા બે હઈ સીધો ના થાય યાર હું પગ એ દુખાય મગા. છે. હા એટલે હું મારું કીટ. લે માર. આવ્યો કે નહીં આવ્યો માર. ઉભો, ઉભો, ઉભો. એ આ બાજુ ચાલુ કરો ને યાર ઉભો રહો. અલ્યા, બાઈક બધું હેઠું રાખજે. આ બાજુ હોય ને ઉભો રે હવે કિક માર પેલું શું હવે? ઈ કિક મારે. અલે મારા બાપ. તું જોતો ખરો ચોકન કિક મારે પણ અલ્યા, હું તો કિક હોય છે એટલે હું તો ભૂલી ગયો. ઓભર તું બાઈક ની વાત કર્યો ને હા ઓભર લે તારી 3 પેઢીમાં કોઈને સાયકલ હોરી હે 3 પેઢીમાં આ પેઢીમાં 3 પેઢીમાં જોઈ લીધો હો ને. તારી હોસ્પિટલ તને કિક ન આવે એટલે જવા દે માથાકૂટ રાતે મોડું ખાય તો તું કિક માર દે હેડજે. એ તારો ડિસિઝન શું લેવાનું છે બોલ ને પેલા તું તો તારું જેમ કાઢી કિક માર પર દોડીને જ જવાનું હવે તું તો મને કંભા પર બેહાડી દે ઘેર મૂકવા મેલ જા બોકડું હોય તો પછી કરું બધું કે તું કિક માર દે તારી જેમ જતી એ તો પથ્થર છોડે આવ્યું આખો રે ને હાલ લે ઊભો થા મને નહીં ફાવે મને પગ કોકનો ઓર્ડર ના ચાલે તારા બોકડા છે કોનું નહીં પુડા તું છેતરવાના ધંધા કરી રહ્યો તને કહી દઉં. હમણાં શંકા તું અલા, મોટો પગા હમણાં મને મારે શું પડી ગયો કેવું ને કે હોબાની 2 મેલું દોત પડી જઈ આવી રીતે કીકો વાગ અલ્યા પુડા એક કામ પછી દોરી જવા દે હવે. હા તો હું એક કામ કર મસ્ત આઈડિયા હ હા. જો વાય જો એ બેજો ને એ તને ધક્કો મારો હળો. હા, એ, પછી તમારી તો થાક્યા. હા, ધક્કો હું નહીં મારું ચલ. ના હું ધક્કો નહીં મારું એ વારા પર- બે જણને વારા પરથી ધક્કો મારો એ માર રોજ હું જાડીને કહી દે મારશે પછી પણ ધીમે ધીમે મારજો
તો તારી એટલે તું કોઈ દાંત કાઢવા આવ્યો ને કોઈ હાની દાંત એટલે પેટ્રોલ થઈ તું શું કરું તો પેટ્રોલ થઈ રહ્યું પણ ભેડા કે દુકા ફોડવા રાખ્યું હોય ઠોચરું ચાલુ કરવું હોય કરજે તારા જેવા ભગવાન ને ચાલુ કર અંધારામાં બાટલો ખોરતો જા પેટ્રોલ લઈ જા એટલે ઓય તારો બાપ હોય તને હારું કોઈ ઓળખીતો તું અરે હવે નજીક છે 5 કિલોમીટર પેટ્રોલ અરે વગર તારો બાપ કોઈ ના હોય પેલો પડો બાટલો જો અરે ભાઈ હું પાડી દે હવે પેલો પડો બાટલો જો બેહો પડી ત્યાં બાટલો ને તું લઈ ના હું નહીં જોતું તું બે ધક્કો જ માર અરે પણ નહીં આડા પાટું નહીં ધક્કો માર મારાથી નહીં હેડે ધક્કો માર માર ધક્કો મારજી ધક્કો મારવા મેં પડી જઈશ છોલાઈ ગયું તારો હગલો તો રાઈટ બોલી લો બે તારી બૈલી સોગન ખાતી કોઈ દાવ નહીં કર્યો ને તારું ગળું વાટીને પડતું શકન તો ગાધ્યા એટલે ગોળો તો હવે જવા દે પણ અહીં ટોટકે ને ઠેકાણા નહીં રાખે તારે ખબર નહીં પડતી કે અહીંયા આજો છો લોહી નીકળ્યું એ તો રોઈ નીકળે અંધારે કરી દીધું ફોન વગર હેડે આવું માર ધક્કો સોનો મોનો ને ગોબાન કે મેલે મારું મગજ જેલું હતું આ બોતડું હોય મિલજે હેડિંગ જતા રહી હેડજે ભાઈ મને બીક લાગે રાતની તું હેડજે તને કહી દો બાઈક ના મેલે ના મારે નહીં મેળાવો તને કહી દઉં એ બાઈક મૂકું ને તો તમે ઘેર શું છે પેલી બારી ડાચન ઘરમાં બારી વખત તમે હજુ ખબર મને મરાબા ધંધો કર્યો તમે યાર એટલે તારી ઘરમાં તો મારી વખત ખબર નહીં દાચની કેળ્યો કાપા કેળ્યો ઓ દારો એટલે કંગો દાદરો નહીં પીએ આહો કે બોલા ખવડાવ બોલા તમે ભમરાળો છો તમારો નસીબ ફૂટેલો ગોળા જ નહીં લખેલા તમારા નસીબમાં નસીબમાં હું માર બૈરું લાવ્યો હોત ને હું બે ખપોડો મંચવાળો તો ગોળો તો ખવડાવ મંગા ઉભો રે હોવા યાદ આવ્યું હા તાર ઘેર સાચું બોલ તાર હાહુ આયો ને ઓ હે ઓહ. આ ઓમે રાત ઉજાગરો કરાવવા લઈને આવ્યો હા તનકને કીધું એ તાર બીટા મારે હવે ખબર પડી મને તનકને કીધું હું એકલો જ જાણતો હતો અલ્યા હવારે પેલી બોખી બેઠી હતી ને મી તાર હાહુ ઈને જોઈ હતી આ જઈને બે વાર કાઢું આ બધા ભકારા બે અને તે તો મારી ઊંઘ બગાડી હતી રાતની ઊંઘ બગડી ધક્કો માર પાડાના પડાવને ગોળો નહીં આ દિયર રાતી તાર ઊંઘું ના પડે ને ઘેર એના માટે બહાર આયા ધક્કો માર ના અલા પણ છોલાઈ ગયું હા ધક્કો મારો ના બોલે જાય બહાર આવી જો નંગ મારા અલ્યા નબળા ઉતર કે તારું પાડા જેટલું વજન છે છે જ ના હેડવું આગળ યાર ભાઈ તું તો ઝેરીલો હોય ને એવામાં ઝેરીલો જ છે કદી એટલે ઓમાં ઝેર ના આવે મજૂરી હું તને ના ઓળખું તાર વાત કરું હોશિયારી. લે સાચે હવે ભાઈ ઉભા તી દાવ કર્યા નક્કી કર્યા મને દાવ લેતા તી દાવ કરે હતું જવા દે ને ભાઈ તું મને તો એવું લાગે કે તું મારા પર બહુ કોઈનો રીસે વિશ્વાસ નહીં લેતો. બળ વિશ્વાસ ખબર તું નકરો રીસે બળ મને ના ખબર હોય તારી હું કોઈનો વિશ્વાસ નહીં લેતો તારો લીધો વિશ્વાસ શું વિશ્વાસ? તું પેટ્રોલ થઈ ગયું હું શું કરું કે અરે રે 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 કે ટોકો પાણી પાણી ને ડાળી શંકર લે જાન લે મગજમારી ના કરે મગજમારી કરે બેટી ચલા ખાવું ઘેરા એમાં તો કેટલા છેતર્યા હું અને જો ને તારા હાહુ ને આટલું હતું તો ભાઈ કેવું તું એટલે જાન લે મગજમારી ના કરે એટલે બાઈક ને ધક્કો મારવાનું કરે ને બધા ઘેર પહોંચીએ બુડા દાવ સારા વાત દાવ કરે મને સમજણ નથી બધી દાવ છે આ તો ગીલી દંડે મારી ઘરે આવો એટલે જાને હોય થી લે જાને લે બખાડો કરે શોમાં બાઈક ચાલો તું આવું કઈ નહીં બીક લાગે લે આવું કઈ નહીં બીક લાગે બીક લાગે તમારે ભરગો દેવા છે જે માહિતી ના પાડતો મને તેડી લે મને તેડી લે તું તેડી લે મારી બહેની છે પણ કદાચ ઘોડો નહીં કહું બાઈક ચોર લઈ ગયો ચોર ધન તો શું દિવરાજ બાઈક ઘટાવી મારું દુશ્મન હતો મારું બાઈક ઘટાયું મારું બાઈક જતું હું ખુશ છું તો ખબર હવે ઘેર જઈને શું થાય મેં ઊંઘવા તો જવું પેલા તો વાત કર ખાવાની વાત તો દૂર રહી તારા બાની કશ્નરી બંધ થઈ ગઈ છો એટલે હું
છોકરો મારો રણમરો તારા લીધે એટલે તારા રાતને બેરકા હું મારું વિચારું મારે ઘેર ઊંઘવા કડા જવું ચોક નેડિયામ કો ચોક બોકડા પડ્યો રે તાળા એટલે એ તો પાડો વેચીને લાવી ગયો બીજું આ ગોરાના હિસાબે તો તે મારી ઊંઘ બગાડી આયા ટેચર જે ચલાવરાયા ભાઈ બન જેમ તું પેલા અંગાથી મળેલો તો નહીં ને ના મને જન જેવો લાગતો તો ઘેર જવાબ આલજે મળેલો તું મને તો ઊંઘે નહીં આવતી દાડા ઉઠી અલ્યા તું ઘેર જવાબ આલજે હવારે પૂછવા આવશે પેલી દાંતે ઉઠે બ્રશ છે નહીં કરે તને પૂછવા આવશે કે બાઈક કેવી રીતે ગયું એ જવાબ આલજે તું ખબર પડે પણ તું લાવ્યો તો મને વાત કરે પણ હું તો બાઈક લાવ્યો પણ પેલી દાંતે તો હું લાવ્યો છું મારું મંજોળ બાબા છે બોલાવ કરો યાર સાચું બોલતી દાવ નહીં કર્યો ને મને તારો પર વેમ પડે મારા બૈરાની શોખન બસ રસિકા આટલાય મને વના પર વેમ પડે મારું બાઈક જોડું મને ઓળખો તો મારું બાઈક તું ભટેલો હાચું ભટેલો હોય બાઈક જાય તું પટેલો હું તું લે મારી પાસે તે મારી હાલત જેવી કરી જો એક કામ કર તું સવારે મારે ઘેર જવાબ આલવા આવજે કોપર તું પેલા તલાવવાળા દેરાની શોગન ખાજે તો નહીં પટેલો તલાવાળા દેરાને તું કહીએ દેરાની શોગન ખાવી બોલે સાચું કે છે સાચું કહું હું તો રસિકા વાત સાચી તું કઈ ની શોગન કહું એ વાત ને તું શું ગોળી બાંધે પણ એ તો વાત સાચી એ વાતની કો કહેવાય જા હા તું વાત વાપર પેલા મારી હમદર્દી જોન મારે ઘેર સીટી જવું ઘેર સીટી જવું એકતા જઈ આવા તાના ઘેર જઈને કલા ઘેર જવું ઊંઘવા કોપર વાડામાં હુઈ રહેજે આવા પણ દાડા ઉજે તો જવું કોપર તું આટલો ઉભો રે ઘડી પર હું તારે બાઈક નું સમજાવી દઉં ઓ માય હું જંદરે હાથુકલો રે માર કલતી માર એટલે યાર ઉભા રહો યાર હા મારી એસપી સીએમ સીરીઝ હા મગા